ગાઈસ, વેલકમ બેક ટુ માય ચેનલ મન કિચન। આજે આપણે જોવાના છીએ એક હેલ્ધી અને ટેસ્ટી એવા હૈદરાબાદી ચિલ્લા। ચાલો એની રેસીપી જોઈ લઈએ। હૈદરાબાદી ચિલ્લા બનાવવા માટે 1 બાઉલ જેટલી મગની ફોતરાવાળી દાળ લેવાની છે। એની અંદર હાફ બાઉલ કરતાં પણ થોડી ઓછી એવી અડદની દાળ લઈએ। બંને દાળોને મિક્સ કરી અને 2 વખત પાણીથી વોશ કરી અને આપણે 4-5 કલાક માટે પલાળી લઈએ। આ ખરાબ પાણી છે એ કાઢી નાખવાનું છે। આ રીતે 2 વખત વોશ કરી અને આપણે પાણીથી પલાળી લઈએ। દાળને આપણે વોશ કરી લીધી છે। હવે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને 4-5 કલાક માટે ઢાંકીને રહેવા દઈએ। દાળને પલળ્યાને 4-5 કલાક જેટલો સમય થઈ ગયો છે। દાળ પલળીને એકદમ સોફ્ટ બની ગઈ છે। હવે આને આપણે મિક્સર જારમાં લઈ અને પીસી લઈએ। દાળને મિક્સર જારમાં લઈ લીધી છે। હાલ આપણે પાણી એડ નથી કરવાનું, ઢાંકણ બંધ કરી અને પીસી લઈએ। થોડું પીસ્યા પછી હજી પણ થોડું દરદરું છે એટલે 4-5 ચમચી જેટલું પાણી એડ કરી અને પીસી લઈએ। પીસાઈ ગયું છે, એને આ રીતનું પીસવાનું છે। હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈએ। બાઉલમાં મેં ટ્રાન્સફર કરી લીધું છે। હવે એને સાઈડ કરી લઈએ। હવે 1 બાઉલ જેટલી પાલક લેવાની છે, જે મેં મોટી મોટી સમારી લીધી છે કારણ કે પીસવાની છે। એને 2 વખત પાણીથી વોશ કરી લીધી છે। હવે આપણે મિક્સર જારમાં લઈ લઈએ। પાલક આપણી પીસાઈ ગઈ છે, એને પીસેલી દાળમાં લઈ લઈએ। પાલક પીસેલી દાળમાં લઈ લીધી છે। હવે એ જ જારમાં 4 ટેબલસ્પૂન જેટલું પાણી એડ કરી અને આમાં એડ કરી લઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ। હવે આમાં 1/4 ટીસ્પૂન જેટલી હળદર એડ કરવાની છે, વધારે એડ નહીં કરવાની। 1 ટીસ્પૂન મીઠું। હવે સારી રીતે મિક્સ કરી લઈએ। હવે આપણે એક ફુદીનાની ચટણી જોવાની છે। એના માટે હાફ બાઉલ ફુદીનો, હાફ બાઉલ કોથમીર, હાફ ટીસ્પૂન ખાંડ, અડધો ઇંચ ટુકડો આદુ, 1 નંગ લીંબુ અને 1 નંગ લીલું મરચું અને સ્વાદ મુજબ મીઠું નાખી અને ચટણી બનાવી લઈએ। ચટણી આપણી રેડી થઈ ગઈ છે, એને સાઈડ ઉપર કરી લઈએ। હવે એક બાઉલમાં મેં 1 નંગ ડુંગળી, 1 નંગ કેપ્સિકમ અને 1 નંગ ટામેટું ઝીણું સમારીને બધું જ મિક્સ કરી લીધું છે। હવે એની અંદર હાફ ટીસ્પૂનથી ઓછું એવું સંચળ પાવડર એડ કરીએ, હાફ ટીસ્પૂનથી ઓછું એવું મરચું પાવડર, હાફ ટીસ્પૂનથી ઓછો એવો ચાટ મસાલો એડ કરી અને મિક્સ કરી લઈએ। એની અંદર 2 ટીસ્પૂન જેટલી કોથમીર એડ કરી લઈએ, ઝીણી સમારીને મિક્સ કરી લઈએ। સારી રીતે મિક્સ થઈ ગયું છે, એને પણ સાઈડ ઉપર કરી લઈએ અને હવે આપણે ચિલ્લા ઉતારીએ। તવાને એકદમ સરસ ગરમ કરી લીધો છે અને એની ઉપર પાણીનો સહેજ છંટકાવ છાંટી અને બટાકાને અડધું નંગ જેટલું કટ કરી તેલવાળું કરી અને આ રીતે મેં ઘસી લીધું છે। હવે આપણે નાના નાના ચિલ્લા ઉતારવાના છે। ગેસની ફ્લેમ સ્લો રાખવાની। ચિલ્લા ઉપર આપણે જે સેલડ બનાવ્યું એ એડ કરવાનું છે। આ રીતે થોડું થોડું લેવાનું છે। ઉપરથી લસણની ચટણી લઈએ। આની અંદર તમે પનીર પણ લઈ શકો છો। ઉપરથી ફુદીના ચટણી, ઉપરથી ટોમેટો કેચઅપ લઈએ।
હવે આપણે પ્રોસેસ ચીઝ લેવાનું છે. ચારે બાજુ થોડું તેલ લગાવી લઈએ. ઉપરથી આપણે ઢાંકણ ઢાંકી દઈએ. આ રીતે થોડી વાર થવા દઈએ. 1 મિનિટ થઈ ગઈ છે. ચીલા આપણા સરસ થઈ ગયા છે. એને હવે ઉતારી લઈએ. સો ફ્રેન્ડ્સ, પચવામાં હળવા એવા હૈદરાબાદી ચિલ્લા આપણા સર્વ થઈ ગયા છે. એને મેં ટોમેટો કેચઅપ, ફુદીના ચટણી, લસણની ચટણી, સેલડ અને દહીં સાથે સર્વ કર્યા છે. ખૂબ ટેસ્ટી અને હેલ્ધી બન્યા છે. તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયો લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય, સી યુ નેક્સ્ટ ટાઈમ.